એક દિવસ દરિયાકાંઠે પડેલું એક નાળિયેરનું બીજ જોરદાર પવનમાં ઉડી ગયું। ઊંચું ઉડીને તે દૂર દૂર સુધી ફરતું ફરતું આખરે રણમાં આવીને પડ્યું। રણમાં તો પાણી નહોતું, છાંયો નહોતું, બીજ ડરી ગયું। તે વિચારે, હું તો અહીં સુકાઈ જઈશ। અહીં રહેતો એક દયાળુ વાંદરો રોજ પાણી શોધવા દૂર સુધી જતો। એક દિવસ તેને રસ્તામાં આ બીજ મળ્યું, ખૂબ સુકાયેલું અને થાકેલું। વાંદરે કહ્યું, ચિંતા ના કર મિત્ર, હું તને પાણી આપું। એ રોજ થોડું થોડું પાણી લાવીને બીજ ઉપર છાંટતું। ધીમે ધીમે તે નાળિયેરનું બીજ અંકુરિત થયું, પછી નાનું છોડ બન્યું અને વર્ષો કરતાં કરતાં મોટું લીલું નાળિયેરનું વૃક્ષ બની ગયું। વૃક્ષ પર ઠંડક આપતા પાંદડા, લીલું ગાઢ છાંયડો અને ખૂબસૂરત મીઠા નાળિયેર લપકતા હતા। એક દિવસ વૃક્ષ હળવા પવનમાં ડોલતું બોલ્યું, મારા મિત્ર, તારી મહેરબાનીથી હું જીવ્યો છું। મારા બધા ફળ તારા માટે। વાંદરો ખુશીથી કૂદી પડ્યો। મારા મિત્ર મોટો થયો, બસ એની ખુશી જ મારી ખુશી। એ દિવસથી રણનું એક ખૂણું હરિયાળું થઈ ગયું। વાંદરો અને નાળિયેરના વૃક્ષની અદ્ભુત મિત્રતા સૌને શીખે કે નાનકડી મદદ પણ કોઈનું